અને માર્કેટ માસ્ટર્સમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રીતિ દલાન અને માર્કેટ માસ્ટર્સમાં આપણી સાથે આજે જોડાઈ રહ્યા છે એએસકે હેજ સોલ્યુશનના વૈભવ સંઘવી. વૈભવભાઈ, ઘણું સ્વાગત છે આપનું. અને માર્કેટ અત્યારે આપણે જે જોઈ રહ્યા છે એટલી બધી અનસર્ટનિટીથી પસાર થઈ રહ્યું છે. આપણને એમ કે ચલો રિઝલ્ટ સિઝન શરૂ થશે, જો કે હજી વેરી અર્લી ઓન છે, પણ એમાંથી પણ કોઈ પુશ નથી મળી રહ્યો જે રીતના નંબર્સ આવ્યા છે. પણ હજી વી હેવ અ લોંગ વે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? કયા ફેક્ટર્સ હવે માર્કેટની મૂવમેન્ટને ડિસાઇડ કરશે? ગ્લોબલ ફેક્ટર્સ કે ડોમેસ્ટિક ફેક્ટર્સ? I think, Preeti, thank you first of all for getting me on the show. But, જ્યારે માર્કેટની વાત કરીએ ત્યારે આપણે કોમ્બિનેશન ઓફ ઓલ ફેક્ટર્સ જનરલી જોઈએ છે, રાઇટ ફ્રોમ ગ્લોબલ ટુ લોકલ ફેક્ટર્સ. અને જ્યારે ગ્લોબલની વાત કરીએ ધીસ પોઈન્ટ ઇન ટાઈમ, તો ઘણા ખરા આઈ થિંક જે જીઓપોલિટિકલ ઇવેન્ટ્સ હતા, આઈ થિંક દે આર થ્રુ. અને એનું જે હેડવિન્ડ્સ આપણે જોઈ રહ્યા હતા લાસ્ટ 3 મહિના 4 મહિનાથી, આઈ થિંક એ હવે બિહાઇન્ડ છે અને પ્રોબેબલી ફ્રોમ અ રિલેટિવલી ક્લિયર એટમોસ્ફિયર છે કરન્ટલી. ઓફકોર્સ ટેરિફ્સ એક છે જે કન્ટિન્યુઅસલી તમે એના પર ન્યૂઝ જોયા રાખશો, પણ ઇન્ક્રિમેન્ટલી ટેરિફ્સ પણ કોઈ માર્કેટ પર એવી અસર દેખાડતી નથી લાગતી, એવું મુવમેન્ટ ઓફ ધ માર્કેટ જોઈને લાગે છે. સેકન્ડ, ફ્રોમ અ ડોમેસ્ટિક પર્સપેક્ટિવ અગર આપણે જોઈએ તો વન કે both the governments and especially from a central government and a central bank perspective are very clearly focused on reviving consumption in that perspective. એવું અમારું આકલન છે. નાવ જ્યારે આપણે એ વાત કરીએ તો આઈ થિંક એ નંબર્સમાં ટ્રાન્સલેટ થતા થોડીક વાર લાગશે, બટ ઇન ધ મીન ટાઈમ ઓર ઇન ધ ઇન્ટરમીડિયેટ પીરિયડ પ્રોબેબલી સમ અમાઉન્ટ ઓફ વીકનેસ કેન બી સીન. હાઈ ફ્રીક્વન્સી ડેટાઝ આઈ થિંક થોડા મિક્સ્ડ છે એટ ધીસ પોઈન્ટ ઇન ટાઈમ. અને લાસ્ટલી ફ્રોમ અ માર્કેટ પર્સપેક્ટિવ બીજું જોશું તો જે અર્નિંગ સિઝન છે જે બહુ મુખ્ય છે અને મહત્વની છે, તો આઈ થિંક એનામાં એવી કોઈ આપણને કેટલિસ્ટ હજુ સુધી તો દેખાયું નથી જે માર્કેટને ઉપરની ટ્રાજેક્ટરીમાં લઈ જઈ શકે. સો પોસિબલી છે કે આપણે થોડાક કન્સોલિડેશનના પીરિયડથી પસાર થઈએ અને એ કન્સોલિડેશન બાદ જેમ ઇકોનોમી પેસ પિકઅપ કરશે એવું આપણે જોઈશું કે આપણું માર્કેટ પણ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ વિલ ધેન મૂવ. સો વૈભવભાઈ, દેન દેટ મીન્સ કે હજી પણ માર્કેટને થોડું સબડ્યુડ નેચરમાં જ આપણે જોઈશું, કારણ કે આખી રિઝલ્ટ સિઝન આપણે રાહ જોઈશું. જો કે 1 મહિનો છે આપણી પાસે, 1 મહિનો પ્લસ, કે કઈ રીતના પેન આઉટ થાય છે. અને જે વધારે તમને શું લાગે છે જે આ અનસર્ટનિટી છે કેટલી સતાવી રહી છે માર્કેટને? બિકોઝ એવરી માર્કેટ ઇઝ રિએક્ટિંગ ટુ યુએસ થિંગ. કેટલી હદે સતાવી રહી છે? બિકોઝ આપણે એટલું બધું એક્સપોર્ટ નથી કરતા, તો પણ ઇનડાયરેક્ટલી ડિરેક્ટલી ઇટ વિલ અફેક્ટ અસ. એ ફેક્ટર વધારે પ્લે આઉટ કરી રહ્યું છે કે આપણું જે અર્નિંગ સિઝન છે અને જે આપણે ગ્રોથમાં થોડું સ્લોનેસ જોઈ રહ્યા છીએ એ ફેક્ટર વધારે માર્કેટને સતાવી રહ્યું છે? ઓફકોર્સ. સો અગર તમે બેઉ સાઈડથી જ અગર જોશો તો ગ્લોબલ ફેક્ટર્સ પણ અફેક્ટ કરે છે. અને ખાસ કરીને તમે એક કે બે મુખ્ય ડેટા ધ્યાનમાં રાખવા જોઈએ. વન ઇઝ યોર ડોલર ઇન્ડેક્સ. ડોલર ઇન્ડેક્સ અગર તમે જોશો તો આઈ થિંક વચ્ચે 96 હાફ આસપાસ 96 હાફ આસપાસ ગયું હતું અને ત્યાંથી પાછું ઉપર આવ્યું છે, અપટિક આવ્યું છે. અને એના કારણે દેર ઇઝ સમ અમાઉન્ટ ઓફ સબડ્યુડ એન્વાયરમેન્ટ એટલીસ્ટ ઇન ધ શોર્ટર ટર્મ. સેકન્ડ, અગર તમે જોશો કે ફ્રોમ એન ઇકોનોમિક ગ્રોથ પર્સપેક્ટિવ, ઇન્ટરેસ્ટ રેટ પર્સપેક્ટિવ અને કમોડિટીઝ, economic growth I think is it's into good amount of pressure, whereas interest rates ની અગર વાત કરીએ તો ફેડ અને યુએસ ગવર્મેન્ટમાં જે આપણે વર્બલ એક્સચેન્જ જોઈ રહ્યા છે એ તો એવરીબડી જોઈ રહ્યા છે કે in spite of inflation kind of being pretty soft after tariff, still Fed is not likely to move in that sense. પણ મારું એક્સપેક્ટેશન છે કે in this year, sooner than later we will start seeing interest rates start to move down, at least from Fed perspective. અને એનું હજુ એક કારણ છે કે ત્યાંના રિયલ એસ્ટેટ પ્રાઇસીસ પણ થોડા વીકર થઈ રહ્યા છે. સો માય સેન્સ ઇઝ કે મીડિયમ ટર્મ પર્સપેક્ટિવ આઈ થિંક વી શુડ બી ગુડ ફ્રોમ અ ગ્લોબલ સ્ટેન્ડ પોઈન્ટ. ઓફકોર્સ ઓન ધી લોકલ સાઇડ આઈ થિંક માય વ્યૂ ઇઝ બેઝિકલી વેરી ક્લિયર કે એ રિઝલ્ટ સિઝન બહુ ક્લોઝલી જોવાશે અને એક્સપેક્ટેડ એવું છે કે આ વખતના નંબર્સ
from a headline perspective at least થોડા weaker રહેશે. So we will wait for all the numbers to come by અને પછી એક કોમ્પ્રિહેન્સિવ કોલ લઈને માર્કેટનું ડિરેક્શન ડિટરમાઇન કરશું. પણ ત્યાં સુધી એઝ આઈ મેન્શન કન્સોલિડેશનનો કાઇન્ડ ઓફ ફેઝ ઇઝ ઓન ફ્રોમ માર્કેટ સ્ટેન્ડ પોઈન્ટ. So that brings me to the next question કે હવે ઓફકોર્સ આ કન્સોલિડેશન ફેઝ આપણે જોઈશું અને બ્રાધર આપણે એક્સપિરિયન્સ કરી જ રહ્યા છે, તો કઈ રીતના હવે આગળ કામ કરીએ? કારણ કે 2-3 થિંગ્સ, જે એક્સ્ટ્રા કેશ છે એની ઇફેક્ટ પણ આપણને નેક્સ્ટ ક્વાર્ટરથી જોવા મળશે જ્યારે ફેસ્ટિવ સિઝન શરૂ થાય છે, અને એ મે બી નેક્સ્ટ ક્વાર્ટરમાં આપણને ડિટરમાઇન કરી શકે છે કે કેટલો લાભ મળ્યો છે કંપનીઝને. સાથે જ બીજી જે ફેક્ટર છે કે અત્યારના જો આપણે નિવેશ કરવું હોય તો વેલ્યુએશન્સ કેવા છે, બિકોઝ જો વધારે કોન્સોલિડેશન ચાલશે તો મે બી એક અટ્રેક્ટિવ વેલ્યુએશન તમને મળી આવશે. થર્ડ થિંગ, જે લોંગ ટર્મ માટે જે આપણે જોતા હોઈએ છીએ કે નિવેશ કરીએ, તો અત્યારના સંજોગોમાં તમને શું લાગે છે કે અત્યારના ક્યાં તમારે નિવેશ શરૂ કરી દેવાય, અને આ બધા જ ફેક્ટર્સને કઈ રીતના આપણા ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજીમાં આપણે યુઝ કરી શકીએ? First of all, અગર લોંગ ટર્મની વાત કરીએ છીએ તો શ્યોરલી આઈ થિંક ઇટ્સ ઓલવેઝ અ ગુડ ટાઈમ ઇન દેટ સેન્સ ફ્રોમ એન ઇક્વિટી એઝ એન એસેટ ક્લાસ પર્સપેક્ટિવ. અને જ્યારે એવી અપેક્ષા છે કે ઇન્ડિયા અને ભારત, આઈ થિંક ફ્રોમ અ ઓવરઓલ પર્સપેક્ટિવ ઇઝ ગોઈંગ ટુ બી વન ઓફ ધ ફાસ્ટેસ્ટ ગ્રોથ, કે કન્ટિન્યુઅસલી ઇન્ટરેસ્ટ ફ્રોમ અ માર્કેટ સ્ટેન્ડ પોઈન્ટ રહ્યા જ રહેશે, હંમેશા રહેશે. ના એનું કારણ, એનું કન્ક્લુઝન એ છે પ્રોબેબલી કે there is a possibility કે જે તમે વેલ્યુએશન્સ જોઈ રહ્યા છો તો વેલ્યુએશન્સ મે remain a little elevated in the meantime. The reason is purely simple કે જે ઇકોનોમી ગ્રોથ બતાવશે, જે કંપનીઝ ગ્રોથ બતાવશે, તો એનું વેલ્યુએશન્સ પ્રીમિયમ પર જ તમને હંમેશા મળશે. સો મને કોઈ એમાં ડાઉટ નથી કે આપણે જે વેલ્યુએશન પ્રીમિયમ પર ટ્રેડ કરી રહ્યા છે ફ્રોમ અ ગ્લોબલ માર્કેટ સ્ટેન્ડ પોઈન્ટ, I think that will continue for a considerable period of time going forward as well. Now, અગર તમે શોર્ટર ટર્મની વાત કરો છો તો ઓફકોર્સ as I mentioned કન્સોલિડેશનનો દોર છે. પણ એમ થીમેટિકની અગર તમે વાત કરો કે કયા થીમ્સ કે કયા સેક્ટર્સમાં તમે ધ્યાન રાખી શકો ફ્રોમ અ 12 to 24 months perspective, તો in last few interactions હું તમને જનરલી આપણે વાત કરી રહ્યા હતા અને we've said that કે કન્ઝમ્પશન એક બહુ જ સારી થીમ છે એટલીસ્ટ ફ્રોમ અ નેક્સ્ટ 12 to 24 months perspective. એનું કારણ એક જ છે કે જે હિસાબથી ફોકસ આવી રહ્યું છે ટુ રિવાઇવ કન્ઝમ્પશન બોથ ફ્રોમ ધી સેન્ટ્રલ ગવર્મેન્ટ સાઇડ અને સેન્ટ્રલ બેંક સાઇડ, મારું સેન્સ છે કે આ સેક્ટરમાં તમે કન્ટિન્યુડ એક્ટિવિટી જોયા રાખશો. રાઈટ. લાસ્ટલી આઈટી અને બેંક્સ ઓફકોર્સ આ ક્વાર્ટરમાં રિઝલ્ટ એ લોકોના સબડ્યુડ રહેવાની અપેક્ષા છે, પણ એક વખત રિઝલ્ટ આવી જાય પછી શું કોમેન્ટ્રી છે અને કેવી રીતે નેક્સ્ટ 9 months 12 months જોઈ રહ્યા છો એ આકલન કરીને પછી એ સેક્ટર પર કોલ લઈશું. સો કન્ઝમ્પશન, યસ, કારણ કે આ એક હવે સેફ આપણને એરિયા મળી રહ્યો છે કે અહીંયા તમે રોકાણ કરો, કારણ કે અહીંયા આપણે ડોમેસ્ટિક ફેસિંગ બધા કાઉન્ટર્સ પર અત્યારના નજર રાખી રહ્યા છે. અહીંયા કયા વર્ટિકલ્સ તમને ગમી રહ્યા છે? પ્યોર તમને સ્ટેપલ્સ ગમશે, કારણ કે ડિસ્ક્રિશનરી પણ અહીંયા આપણે એક સારું એવું મુવમેન્ટ જોઈ રહ્યા છીએ, પણ અગેન between staple અને જો ડિસ્ક્રિશનરી જોઈએ તો ઇટ્સ ડિવાઇડેડ બિટવીન ધ જ્યોગ્રાફી ઓફ ધ કન્ટ્રી. કઈ રીતના તમે જોઈ રહ્યા છો, ક્યાં વધારે તમને અપમૂવ લાગી રહ્યો છે? ટિપિકલી જ્યારે આપણે જોઈએ અને આર એક્સપિરિયન્સ વી હેવ સીન કે જ્યારે પણ કન્ઝમ્પશન રિવાઇવ થાય છે તો ઇનિશિયલ સ્પેન્ડ તમે ડિસ્ક્રેશનરી સાઇડ જોશો અને પછી દેન ફોલો અપ ઓન ધ પ્રીમિયમાઇઝેશન ફ્રોમ અ સ્ટેપલ્સ પર્સપેક્ટિવ જોશો. જ્યારે ડિસ્ક્રેશનરી સ્પેન્ડની વાત કરીએ તો આઈ થિંક ધ નેચર ઓફ ધ ડિસ્ક્રેશનરી સ્પેન્ડ થોડું ચેન્જ થયું છે પહેલાં કરતાં, ઇન ધ સેન્સ કે અગર તમે જોશો કે ઇન્ક્રીમેન્ટલ સ્પેન્ડ ફ્રોમ અ ફેમિલી પર્સપેક્ટિવ કે ફ્રોમ અ ઇન્ડિવિજ્યુઅલ પર્સપેક્ટિવ તમે જોશો તો આઈ થિંક lot of amount or incremental money is spent into experiences. હવે experiences કહીએ તો travel and tourism છે, then it's also on probably increased in terms of your restaurants, તમે ઘર પર બેસીને ફૂડ ઓર્ડર કરો છો, or probably also in terms of durables to some amount of extent, but beyond a certain point in time, right? So all of the discretionary spend, the nature of the discretionary spend
may have changed a little bit, but I think આ એક એરિયામાં સારો એવો ઇનિશિયલ સ્પેન્ડ આવવું જોઈએ. અને ઓફકોર્સ એના પછી સ્ટેપલ્સ ફોલો કરશે, અને સ્ટેપલ્સમાં પણ તમે પ્રીમિયમાઇઝેશન એક એવી થીમ છે જે તમે પ્રોબેબલી એને કોન્સન્ટ્રેટ કરી શકો છો. જી, અને બીજો એક સિનારીઓ એ પણ આપણે જોઈ રહ્યા છીએ કે વેન ઇન્ટરેસ્ટ રેટ સાયકલ ફોલિંગ ટ્રેન્ડ પર છે અત્યારના માર્કેટ્સમાં આપણે એટલા અત્યારના રિટર્ન્સ નથી જોઈ રહ્યા. જે લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોય એના માટે મે બી આ ઉત્તમ ઓપોર્ચ્યુનિટી છે. પણ રિયાલિટી એઝ અ સેક્ટર ઘણા બધા આપણે જોયું છે ઓવર ધ પીરિયડ ઓફ ટાઈમ કે ઘર લઈ રહ્યા છે, વધારે અપગ્રેડ કરી રહ્યા છે એમને. સાથે જ કાર જો આપણે જોઈએ ઓટો સેક્ટરમાં જોઈએ તો 4 વ્હીલર 2 વ્હીલર્સમાં પણ આપણે આપવું જોઈ રહ્યા છે. અત્યારના ઓફલેટ આપણે 2 વ્હીલર્સમાં આપવું જોઈ રહ્યા છે. કેટલું સ્પેન્ડિંગ તમને લાગે છે કે અહીંયા જશે? બિકોઝ એવરીબડી ઇઝ એમનું જે સ્ટેન્ડર્ડ ઓફ લિવિંગ છે એ થોડું સુધરી રહ્યું છે, અને દે વોન્ટ ધ બેસ્ટ ફોર ધેમસેલ્વ્સ. ઓફકોર્સ પ્રીતિ, આઈ થિંક જ્યારે તમે ઇન્ટરેસ્ટ રેટ્સ ઘટવાની વાત કરો છો અને જ્યારે તમે ઓન એન ઓવરઓલ બેઝિસ EMI ડિક્રીઝ થવાની વાત છે, તો તમે જોશો કે આ બધા જ એરિયામાં ડિપેન્ડિંગ અપોન ધી પ્રાયોરિટી યુ વિલ ફાઇન્ડ સ્પેન્ડિંગ ગોઈંગ ઇન ટુ. ખાસ કરીને તમે અગર ઓટોમાં જોશો તો 2 વ્હીલર એક એવો સેગમેન્ટ છે જ્યાં તમે વધારે એક્ટિવિટી પ્રોબેબલી જોઈ શકશો, અને ખાસ કરીને માસ સેગમેન્ટમાં. ધ રીઝન ઇઝ કે વન, કે તમે ટેક્સ રિબેટ્સ જોયા, જે 12 લાખ સુધીના તમે રિબેટ જોયું ઇન ટર્મ્સ ઓફ ધ ટોટલ ઇન્કમ. સેકન્ડ, તમે રૂરલ ઇકોનોમીમાં મોન્સૂન ઇઝ ગેટિંગ બેટર, ક્રોપનું સોઈંગ બહુ સરસ થઈ રહ્યું છે. તો ઓલ ઇન ઓલ મને લાગે છે કે ફ્રોમ ધેટ પર્સપેક્ટિવ જે 2 વ્હીલર્સ છે, એસ્પેશિયલી ઓન ધ માસ સેગમેન્ટ, આઈ થિંક શુડ ડુ વેલ in the next 12 to 24 months. Now, you can later on push into the 4-wheelers and so on and so forth, but I think that is a place to start with. And with respect to reality, see, reality માં આપણે let's take a little step back and to understand કે તમે અગર કોવિડ પીરિયડ જોશો કે 2020 થી પોસ્ટ કોવિડ પીરિયડ we have seen ઘણું સારું ટ્રેક્શન આવ્યું છે રિયલ એસ્ટેટ પર્સપેક્ટિવમાં. ઇનિશિયલ લેગ ઓફ ધ ડિમાન્ડ ફોર ઓલમોસ્ટ 3 to 4 years તમે જોયું તો ઘણી કન્ઝ્યુમર ડિમાન્ડ હતી, એસ્પેશિયલી ઓન ધ રિયલ એસ્ટેટ સાઇડ, અને એના કારણે આપણે ઇન્વેન્ટરી એબ્ઝોર્પ્શન સારું એવું જોયું. નાઉ ફ્રોમ હિયર ઓનવર્ડ્સ, યસ, ઇન્ટરેસ્ટ રેટ્સ મે સપોર્ટ ઇટ, બટ માય સેન્સ ઇઝ બેઝિકલી આઈ થિંક ઇન્ક્રીમેન્ટલી જે ડિમાન્ડ આવી રહી છે ઓન ગ્રાઉન્ડ ચેક કરીએ તો આઈ થિંક ફ્રોમ એન ઇન્વેસ્ટર ડિમાન્ડ છે મોર સો. Of course, I'm not saying that consumer demand will be non-existent, but I think investor demand is getting, more prevalent in that sense. And ena karane, I think my sense would be that realty as a sector may not have commensurate benefit from an end demand perspective going forward. So real estate prices are different and real estate stock prices are a little different. So we have to kind of just, match between both of them in that sense. That's true. જી, સો ઓફકોર્સ આપણે ધ્યાનમાં રાખવાનું રહેશે. પણ ઓલવેઝ આપણે જોતા હોય છે વૈભવભાઈ કે જે સાયકોલોજી ઓફ ધ હ્યુમન બિંગ ઇઝ ઇટ ડિફર્સ, રાઈટ? અને ક્યાં કઈ રીતના સ્પેન્ડિંગ કરે છે દેટ ઓલ્સો વીલ હેવ ટુ સી. બટ એ આગળ જતાં ટાઈમ જ આપણને જણાવશે. અત્યારના મારે એક બ્રેક લઈ લેવાનો છે વૈભવભાઈ, તો હું બ્રેક લઈને પાછા ફરીશું અને આપણે આ ચર્ચાને ચાલુ રાખીશું. જોડાયેલા રહેજો મારી સાથે. બ્રેક પછી આપનું સ્વાગત છે, અને આપણે વાતચીત કરી રહ્યા છીએ ASK હેજ સોલ્યુશન્સના વૈભવ સંઘવી સાથે. વૈભવભાઈ, આપણે જેમ જાણીએ છીએ કે ઇન્ડિયા ઇઝ ગ્રોઈંગ, અને ઇટ્સ ગ્રોઈંગ ફોર બેટર, અને એટલી જ ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ છે, એટલા જ આપણે રિફોર્મ્સ જોયા છે કામકાજ કરવા માટે. અને જ્યારે આ એક ગ્રોઈંગ પાથ પર છે તો બધા જ સેક્ટર્સ ગ્રો કરશે, અને વી આર વિટનેસિંગ સમ ઓફ ઇટ. કારણ કે જે રીતના ઇન્ફ્રા વર્ક થઈ રહ્યું છે, જે રીતના લોજિસ્ટિક્સ બિલ્ડઅપ થઈ રહ્યું છે, જે રીતના ઇકોસિસ્ટમ બિલ્ડઅપ થઈ રહી છે, પછી એ AI માટે હોય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે હોય કે ડિજિટાઇઝેશન માટે હોય, કઈ રીતના તમે જોઈ રહ્યા છો?
આ જે બધો જ એક આપણને મોટો બુકે તો છે, પણ એ સમજ નથી પડતી કે કઈ રીતના આપણે આગળ વધીશું ને ક્યાં નિવેશ કરીશું. રિન્યુએબલ સ્પેસ ઇઝ વેરી બિગ, ટાઈમ કન્ઝ્યુમિંગ હશે, પણ ઇટ્સ ટુમોરો, ઇટ્સ ફ્યુચર ઓફ આર્સ. કઈ રીતના તમે આ બધા જ સેક્ટરને ધ્યાનમાં રાખશો ઇફ યુ આર ઇન્વેસ્ટિંગ ટુડે? તે અગર તમે લોંગ ટર્મ વ્યૂની વાત કરો છો તો few things are very very clear. One, of course, our biggest advantage અગર તમે જોશો તો demography છે, and I don't think that is going to change at least in the next 20 years, because it's going to be very very strong in that sense in terms of the working population. હવે જ્યારે દુનિયામાં જોઈએ, અગર ગ્લોબલ સ્કીમ ઓફ થિંગ્સમાં જોઈએ, જ્યાં પોપ્યુલેશન ઇઝ એજિંગ એન્ડ સેકન્ડલી ત્યાં ઇકોનોમીઝ આર સ્લોઈંગ, my sense is basically we will definitely be an oasis in the desert in that sense. કે આપણી ઇકોનોમી on a structural basis will be much better than any global economy perspective. Now, આમાં બે clear theme દેખાય છે. One, of course, to deal with the or relate with the growing demographic which is going to be young. એને લાગતા વળગતા જેટલા પણ સેક્ટર ઓન અ ડોમેસ્ટિક પર્સપેક્ટિવ અગર તમે જોશો તો આઈ થિંક દે કેન બી અ વેરી ગુડ થીમ ફોર અ વેરી ગુડ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ બેટ. Whereas at the same time, જે પણ sectors exposed છે towards exposed છે towards exports on a general basis are relatively થોડાક weaker રહેશે as compared to the domestic sectors. ખાસ કરીને જ્યારે ડોમેસ્ટિક સેક્ટર્સની વાત કરીએ છીએ તો રાઇટ ફ્રોમ consumption to capex driven stories which are focused on India and India's capacity build up, મારું સેન્સ છે કે એમાં તમને સેક્યુલર ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટી પ્રોબેબલી મળી શકે છે. તો ઓફકોર્સ ધ્યાન એ રાખવાનું કે જ્યારે પણ માર્કેટમાં કરેક્શન થાય છે અને યુ ગેટ સમ ક્વોલિટી નેમ્સ within these kind of categories for a longer term period, one should just buy and kind of forget about it for a longer period of time. પણ આ લોંગર ટર્મની વાત થઈ, પણ તમારે નિયર ટુ લિટલ મિડ ટર્મ માટે જો વિચારવું હોય તો ક્યાં નિવેશ કરીએ? બિકોઝ ઇન્ટરેસ્ટ રેટ્સ ફોલ થઈ રહ્યા છે તો ડેટમાંથી આપણને એટલા બધા રિટર્ન્સ નહીં મળે, અને ઇક્વિટી માર્કેટમાં જો નિવેશ કરવું હોય તો ક્યાં આપણે રીઝનેબલ રિટર્ન્સ મેળવી શકીએ છીએ? બિકોઝ યુ હેવ ટુ લિવ ફોર ટુડે, ટુમોરો એન્ડ ધેન ધ ડે આફ્ટર કમ્સ. Of course, Preeti, I mean, while that was a longer term view from a demographic perspective, પણ જ્યારે shorter to medium term જોશું તો couple of factors પણ ધ્યાનમાં રાખવા જોઈએ in terms of the volatility which may come along with it, જેમાં risk management એક important પહેલું રહેશે. સાથે સાથે જ્યારે તમે shorter term themes ની વાત કરો છો તો I think વધારે થીમમાં કોઈ એવું મોટું ચેન્જ નથી થવાનું કે શોર્ટ ટર્મ કે મીડિયમ ટર્મ માટે તમે આ જોવો અને લોંગ ટર્મ માટે કંઈક બીજું કંઈ જોવો, રાઈટ? ઇફ યુ લાઇક અ સેક્ટર ફ્રોમ અ ઓવરઓલ પર્સપેક્ટિવ જેના ફંડામેન્ટલ્સ બેટર છે, જેના વેલ્યુએશન્સ કમ્ફર્ટ આપે છે, તો ઓવરઓલ પર્સપેક્ટિવ આઈ થિંક યુ શુડ બી ગુડ ઇન ફોકસિંગ ધી ડોમેસ્ટિક ઓરિએન્ટેડ થીમ્સ ઇન દેટ સેન્સ. ચાહે તમે અર્બન હો, તમે રૂરલ હો, I think across the spectrum, there are ample of opportunities to look forward to. Lastly, we also have to understand કે અગર structurally inflation તમારું range bound રહેવાનું છે, કે it's not going to spike purely because એક ચીજ આપણે જોઈ છે very clearly from a medium term perspective જે last 10 years થી જોઉં છું કે one thing is pretty sure કે supply side is well sorted with this government, અને એનો મતલબ એ થયો કે we may not see very large spike of inflation coming about, because કે તમે fiscal પણ સારું એવું control કરી રહ્યા છો. On an overall basis, if inflation doesn't go up, then probably we may be in an environment where the interest rates may remain low for an extended period of time. અને જ્યારે ઇન્ટરેસ્ટ રેટ્સ એક્સટેન્ડેડ પીરિયડ ઓફ ટાઈમ માં લો રહેશે તો આઈ થિંક એના કારણે ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ આવી શકે છે, રાઇટ ફ્રોમ કન્ઝમ્પશન ટુ ઇન્ડસ્ટ્રીયલ્સ ટુ ફિનાન્શિયલ સર્વિસીસ. So all of these themes can be played on.
તમે ફિનાન્શિયલ સર્વિસીસ અને બેન્કિંગ સેક્ટર ઇઝ બઝિંગ, કારણ કે જો વધારે પૈસા આવશે તો ડિસ્ક્રિશનરી અને સ્ટેપલ્સમાં તો ખર્ચો થશે, પણ મે બી પીપલ વિલ ઇન્વેસ્ટ ઓલ્સો મોર બીકોઝ દે વિલ ઓલ્સો મેક પાકેટ્સ કે હું આટલા સ્પેન્ડ કરીશ, આટલા હું ઇન્વેસ્ટ કરીશ. અને જે બેન્કિંગ સેક્ટરમાં આપણે જોયું છે કે દે હેવ ગુડ લિક્વિડિટી અને દે આર અત્યારના દે ઓલ્સો વોન્ટ ધ બિઝનેસ, અને જો ક્રેડિટ ગ્રોથ જો અપટેક થશે તો આઈ થિંક એ સિસ્ટમ પણ આગળ ચાલશે. કઈ રીતના તમે BFSIનો રોલ અત્યારના જોઈ રહ્યા છો અને કયા વર્ટિકલ્સ તમને ગમે છે? જ્યારે BFSI એઝ એન ઓવરઓલ સેક્ટર જોઈએ છે તો ઓફકોર્સ ફ્રોમ અ લોંગર ટર્મ પર્સપેક્ટિવ ઓપોર્ચ્યુનિટી ઇઝ જસ્ટ ફેન્ટાસ્ટિક. હાવેવર તમે આને અગર સેગમેન્ટમાં ડિવાઈડ કરો છો, રાઈટ ફ્રોમ બેન્કિંગ ટુ NBFCs ટુ ફાઇનાન્શિયલ સર્વિસીસ લાઇક AMC, ઇન્સ્યોરન્સ કંપનીઝ ઓર પ્રોબેબલી કેપિટલ માર્કેટ પ્લેસ એઝ વેલ. ત્યારે બેન્કિંગ એક એવું સેક્ટર છે એટ ધીસ પોઈન્ટ ઇન ટાઈમ કે પ્રોબેબલી 1 or 2 ક્વાર્ટર્સ મને લાગે છે કે એમના ક્વાર્ટરલી નંબર્સ એક્સપેક્ટેશન કરતાં થોડાક વીકર આવવા જોઈએ. જ્યારે આપણે NBFCsની વાત કરીએ તો NBFCsમાં એક ખાસ ધ્યાન રાખવાનું છે કે ઇફ ધી NPA numbers are not growing up then they should be relatively better, but provided કે એના NPA numbers ઉપર નથી જઈ રહ્યા. લાસ્ટલી જે માર્કેટની વધારે ઇનફેક્ટ આવી રીતે ક્રેડિટ એન્વાયરમેન્ટથી વધારે ફરક નથી પડી રહ્યો એવા સેક્ટર્સ જોવું ઇન આર વ્યૂ ફ્રોમ અ મીડિયમ ટર્મ પર્સપેક્ટિવ બેટર રહેશે, લાઇક એન AMC કંપનીઝ ઓર ઇન્સ્યોરન્સ કંપનીઝ. I think in penetration of those services, I think are still way below the potential in that sense. So there is an ample growth room જે આ સેક્ટર ઓન અ સ્ટડી બેઝિસ જોઈ શકે છે. ઓફકોર્સ એના વેલ્યુએશન્સ થોડા એક્સપેન્સિવ છે, બટ આઈ થિંક ઇટ્સ વર્થ ઇટ પ્યોરલી બીકોઝ આમાં ગ્રોથ ઓન અ લોંગર ટર્મ પીરિયડ સસ્ટેન રહેશે. સો આ એક સેગમેન્ટ છે જે તમે જોઈ શકો છો. એબ્સોલ્યુટલી. તો AMCs અને ઇન્સ્યોરન્સ, અને આઈ ઓલવેઝ સે કે ઇન્સ્યોરન્સમાં એટલું બધું આપણે સ્કોપ છે અહીંયા, અને અત્યારને થોડું આપણે પેનેટ્રેશન હવે વધતા પણ જોઈ રહ્યા છે. અને માર્કેટ જો કામ કરશે તો AMCs તો કામ કરશે જ, પછી એ લોઅર માર્કેટ્સ હોય કે ગ્રોઈંગ માર્કેટ્સ હોય. ઓન દેટ નોટ ઘણો આભાર વૈભવભાઈ તમારો અમારી સાથે જોડાવા બદલ અને તમારા વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. થેન્ક યુ પ્રીતિ, થેન્ક યુ. અને સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.